આજે આપણે ગલકાનું કાચું સલાડ બનાવીશું। બધા શાકભાજીમાંથી ગલકા છે એ પાણીથી ખૂબ જ ભરેલા હોય છે, એટલે પ્રાકૃતિક રીતે એકદમ ઠંડા પણ હોય છે। એટલે ખાસ તો આ ઉનાળાની ગરમીમાં તમને જમવા સાથે આ ગલકાનું સલાડ ખાવાની ખૂબ જ મજા આવશે। અહીં મેં 2 તાજા ગલકા લીધા છે। ગલકા છે એકદમ સોફ્ટ અને સ્પોન્જી હોય છે। પાણીથી બરોબર સાફ કરી લીધા પછી અહીં આપણે તેની છાલ ઉતારી લઈશું। ગલકાનું મસાલેદાર શાક તો હંમેશા આપણે ખાતા જોઈએ છીએ, પણ ગલકાનું આ કાચું સલાડ છે એ ખૂબ જ હેલ્ધી બને છે। ખૂબ જ ઝડપથી બની જાય છે અને ટેસ્ટમાં પણ એ ખૂબ જ સરસ લાગે છે। આનાથી તમારું ડિનર કે લંચ થોડું હેલ્ધી પણ બની જશે। તો આ રીતે છાલ ઉતારી લીધા પછી હવે આ ગલકાને આપણે બને એટલું એકદમ બારીક એના એકદમ નાના નાના ટુકડા કરીને સમારી લેવાનું છે। આયુર્વેદની દ્રષ્ટિએ મોટા અને તાજા ગલકા પાણીથી ભરેલા હોય છે, એટલે મધુર અને શીતળ હોય છે। એટલે એ શરીરમાં રહેલા પિત્ત અને વાયુ એ બંનેનો નાશ કરે છે। અને પાચનની દ્રષ્ટિએ જોઈએ તો પચવામાં પણ આ એકદમ હલકા હોય છે। તો અહીં ગલકાને હું બને એટલા એકદમ બારીક સમારી લઉં છું ને હવે આપણે તેમાં થોડા મસાલા મિક્સ કરીશું। તો સ્વાદ પ્રમાણે અથવા તો અડધી ચમચી જેટલું મીઠું મિક્સ કરીશું, અડધી ચમચી જેટલો આપણે મરીનો પાવડર મિક્સ કરીશું, અને સાથે હું અહીં એકદમ તાજું અને મોળું 2 ચમચી જેટલું દહીં મિક્સ કરી દઉં છું। અહીંયા સલાડ તમે દહીં વગર પણ બનાવી શકો છો, પણ થોડુંક દહીં મિક્સ કરશો તો એનાથી એનો ટેસ્ટ ખૂબ જ સરસ બને છે। બરોબર મિક્સ કરી લીધા પછી હવે આની પર આપણે થોડો વઘાર કરી લઈશું। તો ફ્રાય પેનમાં અહીં મેં 1 ટેબલસ્પૂન જેટલું તેલ લીધું છે, તેમાં આપણે અડધી ચમચી જેટલું જીરું નાખી દઈશું। આ સલાડ જો તમારે થોડું સ્પાઇસી બનાવવું હોય તો વઘારની અંદર તમે થોડા લીલા મરચાં પણ એડ કરી શકો છો। થોડો મીઠો લીમડો એટલે કે કઢી પત્તા એડ કરીશું। આ બધું બરોબર ફ્રાય થાય એટલે ગેસને હવે આપણે બંધ કરી દઈશું। તો થોડું જીરું અને લીમડાના વઘારથી આ સલાડ ખૂબ જ ટેસ્ટી બની જશે। તો આ રીતે વઘારી લીધા પછી એને આપણે જ્યારે સર્વ કરીએ ત્યારે એની પર આપણે તાજા નારિયેળનું છીણ મિક્સ કરી દઈશું। આ સલાડ જો તમારે થોડું ક્રન્ચી બનાવવું હોય તો આમાં તમે તળેલા કાજુ કે પછી તળેલી સિંગ પણ મિક્સ કરી શકો છો। બારીક સમારેલી થોડી કોથમીર પણ મિક્સ કરી દઈએ। ખાસ કરીને ગલકા છે એ ઉનાળાનું શાક છે, અત્યારે ગલકા ખૂબ જ સરસ મળતા હોય છે। શાક તો હંમેશા આપણે બનાવીને ખાતા જ હોઈએ છીએ, પણ એકવાર તમે આ રીતે સલાડ બનાવીને પણ ટ્રાય કરી જુઓ, તમને જમવાની ખૂબ જ મજા આવશે।